હેલો મિત્રો, કેમ છો? લવ ટુ ઇન્વેસ્ટ વિથ ફંડમાં તમારું સ્વાગત છે. હમણાં સુધી આપણે શેર અને ડિવિડન્ડ વિશે જાણ્યું. આ લેક્ચરમાં આપણે જાણીશું કે ડિવિડન્ડ યીલ્ડ શું હોય છે. ડિવિડન્ડ યીલ્ડ એ પોતાના રોકાણથી થતા ઇન્કમને ગણવાનો બીજો રસ્તો છે. તેનું સૂત્ર નીચે મુજબ છે. વાર્ષિક અપાતું ટોટલ ડિવિડન્ડ તેને ભાગ્યા હાલની શેરની કિંમત એને ગુણ્યા 100. સામાન્ય રીતે તેને ટકાવારીમાં દર્શાવવામાં આવે છે. મિત્રો, આ વસ્તુને આપણે ઉદાહરણથી સમજીએ. ગેલ કંપનીનું વાર્ષિક અપાતું ડિવિડન્ડ 9 રૂપિયા છે અને આખા વર્ષના અંતમાં તે કંપનીના શેરની કિંમત 86 રૂપિયા છે. તો અહીં આપણે જાણીશું કે તે કંપનીનું ડિવિડન્ડ યીલ્ડ કેટલું છે. તો તેનું વાર્ષિક ડિવિડન્ડ 9 રૂપિયા છે, તેને ભાગ્યા હાલમાં તે કંપનીના શેરની પ્રાઇસ 86 એને ગુણ્યા 100 ઇઝ ઇક્વલ ટુ 10.46%, જે ગેલ કંપનીની ડિવિડન્ડ યીલ્ડ છે. આશા રાખું છું મિત્રો, ઉદાહરણની મદદથી કોઈપણ કંપનીનું ડિવિડન્ડ યીલ્ડ કેવી રીતે ગણવાનું તેની માહિતી તમને મળી હશે. જો તમને વિડીયોની માહિતી ગમી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.